गुड आफ्टरनून हेलो स्टूडेंट, वेलकम टू फिफ्थ सेम सिविल। हमें अपने प्रीवियस लेक्चर में गया लेक्चर में डिजाइन टेंशन मेंबर विषय बात करेली बेटा। आखो एक्जाम्पल मैं बे वार गणाय तमने। हमें आगे एक्जाम्पल बात करिए। गयो एंगल तो गयो एक्जाम्पल जो तो ये सींगल एंगल माटे हतो। आ एक्जाम्पल ये डिजाइन नो छे पन डबल एंगल माटे छे। डबल एंगल में खाली कई करवानुं नथी, ध्यान थी सीखी लो बेटा। अटेंशन मेंबर इन अ रूफ ट्रस इज सब्जेक्ट टेक टू फेक्टर टेन्साइल लोड। एट्ले टीब आपेलो छे फेक्टर टेन्साइल लोड। ओके, डिजाइन तमने नंबर ऑफ द मेंबर यूजिंग टू एंगल आई गयो बेटा ऑन बोथ साइड। आना थी फाइनल था क्या बूथ साइड कही देता समझवा कि आ डबल एंगल ज है। ओके, टेंशन मेंबर तो आगे आ गया कि आ टेंशन मेंबर ने एक्जाम्पल है तो फाइनल थी गए बेटा। टू एंगल थी फाइनल ना थे कि डबल एंगल है। आना थी थे बूथ साइड थी। ओके, तमने एफ वाई आपेलो 250 मीटर पास्कल अने तमने 20 mm नो डायामीटर आपेलो। ओके, हवे अगर आपने बात करिए सौथी पहला डिजाइड ना अंदर सौथी पहलू स्टेप तमारू टीडी जी नु जावे एजी एफ वाई अपॉन गामा जीरो। पण तमार पासे एजी नथी, एजी आवते लावता था एंगल पर थी, आपना पासे एंगल नथी एटले सौथी पहला अपन ने अहींया थी एजी लावो पड़शे, फाइन करवो पड़शे। एजी बराबर टी एफ वाई टी बाय एफ वाई इंटू गामा जेवी रीते गया लेक्चर ना अंदर गया एक्जाम्पल पर फाइन करी ए रीते ई तमारी पास 310 नी 3 किलो न्यूटन में है। न्यूटन में कन्वर्ट करो एफ वाई 250 गामा जीरो 1.10। तो बेटा अपन ने सौथी पहला अपन ने लई लो जे जवाब आए 1320 आयो तमारो एमएम स्क्वायर में कहवा बराबर। आ 42 आईएसए केम लीधो क्योंकि अपना पास टू एंगल करू है टू आईएसए आपने कहवाया कि डबल एंगल नो आइडिया आयो। हवे तमे एसपी 6 अंदर जाओ चूज एंगल करो सिंगल एंगल ना अंदर। क्यों एंगल ना अंदर? सिंगल माटे डबल में नहीं जसो पर डब टू एंगल ना अंदर केवी रीते करवानुं कि आ 1320 थी वधारे थवा जोईए। केवी रीते कि तमे जे एंगल लो जे सपोज आपने 716 लीधो छे अहींया तो गुणाकार एना साथे बे करो तो 432 थई गयुं। तो आना करता डबल थई गयुं बेटा। आ रीते गुणाकार बे करी देवानो। आपणे आपणे जो डबल एंगल में भी लेवा जशुं तो आई जशे एरिया वांधो नहीं 1400 हशे ज ता कदाच बनी सके ना भी हो तो सींगल में लैने डबल कर दो। सींगल एंगल में जी रीते 710 ले लो 710 गुणिया बे कर दो तो 420 थी जाए। ये हो तो आ तो सपोज तमने समझाऊँ छू बराबर है बेटा। तो आ रीते डबल कर दो तमारो मेन एरिया कहवा 1432 हवे 1320 ना थी गया 1432 एंगल तमारो थी गया एंगल आ। ओके, हवे सौथी पहलू स्टेप आपना पास टी डी जी एजी एफ वाई अपॉन गामा जीरो एजी तमे लई आया 1432 बराबर। हवे जोई लो तमारो केटलो आयो 325 એટલે 300 કરતા વધારે આવ્યો। આ રીતે બતાવવાનું બેટા 300 કરતા વધારે આવ્યો જે 300 કઈ આયા આ 300 એટલે આ એંગલ આપણા પાસે જે લોડ છે એ 300 એના કરતા હંમેશા વધારે આવવો જોઈએ તો તમે ઓકે ડિઝાઇન કહેવાય। ઓકે થઈ ગયું બેટા, ઓકે લખો। હવે આપણને વિચાર કરો તમે બીજું સ્ટેપ, સૌથી બીજું સ્ટેપ આપણું ટીડીએનનું સૂત્ર છે ટીડીએન આ આ લખ્યું TDN। તમારું ફોર્મ્યુલા શું છે 0.9 ANC FU ગામા M1 બીટા AGO FY ગામા 0 આ બે દેખાય છે કેમ લખ્યા કેમ કે ડબલ એંગલ છે એટલા માટે અહીંયા કેમ બે લખ્યા છે ને અહીંયા ના લખ્યા તમને ક્વેશ્ચન થશે કે TDCમાં બે કેમ ના લખ્યા આગળ એટલા માટે કે AGG આપણા પાસે જે ડબલ એંગલનો જ છે એટલે આપણે ગુણાકાર બે અહીંયા ના થાય અહીંયા કોઈ એજી આવતો આ સૂત્રમાં કોઈ એજી આવે નહીં એટલે અહીં ગુણાકાર બે થશે કે ડબલ એંગલ છે એટલે જે જવાબ આવે લાસ્ટમાં TDN નો એના ગુણાકાર બે કરી દેવાનો। ઓકે બેટા, તો સૌથી પહેલાં તમને બીટા લાવવા માટે LC લાવો, બીટામાં અંદર LC આવશે એટલે બોલ્ટ નથી તમારી પાસે। તો કાલે આપણે એક્ઝામ્પલના અંદર જે ગણ્યો એમાં બોલ્ટ લાવેલા બરાબર છે બેટા આનાથી પહેલાં એક્ઝામ્પલનો। તો બોલ્ટ લાવવા માટે સૌથી પહેલાં આપણે શું કહી દેલું લોડ અપોન બોલ્ટ વેલ્યુ, આ સૂત્ર નંબર ઓફ બોલ્ટનું લોડ અપોન બોલ્ટ વેલ્યુ। લોડ તમારી પાસે 300 છે, બોલ્ટ વેલ્યુ જોવાનું કોઠો આપણા પાસે કાલે જોઈ લો 16 mm નો ડાયા હોય તો સિંગલ એંગલ માટે 29, ડબલ માટે 58, 20 mm નો ડાયા હોય સિંગલ માટે 45.3 અને ડબલ માટે 90.6। તમે અમનમાં હમણાં તમારી પાસે ડાયામીટર છે 20નો છે, જોઈ રહ્યા બેટા 20નો આપ્યો છે કે નહીં
આપેલો જ છે. ડબલ એંગલ કહેલું છે એટલે 20 એટલે 90.6 થશે. તો 90.6 કરો 300 ભાગ્યા એ તમારો આ 3.31 એટલે સપોઝ 4 લઈ લો એટલે 4 એટલે તમે એને એલું કરી દો રાઉન્ડ ફિગર બરાબર છે. 4 લઈ લીધા. હવે બોલ્ડ 4 આપણે એના અંદર પી ડિસ્ટન્સ એન ડિસ્ટન્સ છે ને તો મિનિમમ પીચ લાવો 2.5 ઇન્ટુ ડી પરથી બરાબર. ડી 0 આવશે 20 વત્તા 2 22 બરાબર. અને તમે મિનિમમ એન ડિસ્ટન્સ લઈ આવો 1.7 ડી 0 એટલે તમારે 37.40 લઈ લીધા. હવે આપણે ફિગર ડ્રો કરી નાખીએ. આ ફિગર છે આપણી, જોઈ લો આ આપણી ફિગર. ઓકે આ 4 બોલ્ટ, આ પી ડિસ્ટન્સ, આ એન ડિસ્ટન્સ. ઓકે આ તમારો ડબલ એંગલ અહીંયા બી આવશે ને અહીંયા બી આવશે કે આ બોલ્ટ પાડેલો છે. આ તમારું 75નું ડિસ્ટન્સ છે આખું. આ તમારું આટલું 50 છે, 75x50 છે ને આપણે એંગલ. ઓકે આ ડિસ્ટન્સ કેવી રીતે વહેંચ્યું, 75 ના 60% કરો તો આ ડિસ્ટન્સ મળશે, બાકીનું ઉપરનું રહેશે. ઓકે બેટા ચાલો હવે આપણે મેઇન એલસી પર જઈએ. એલસી કેટલા આવશે અહીંથી? 50, 100, 150. એલસી તમારા આવશે 150. જોઈ લઈએ બીટાનું સૂત્ર તમે લખો. બીટા માટે તમે લખશો તો બીટાનું સૂત્ર આ છે. એમાં અંદર સૌથી પહેલાં આપણે એલસી લાવવાનું. તો એલસી લાવવા માટે મેં તમને કહ્યું 150 આવશે. BSW + W1 - T. ડબલ્યુ એટલે કયો ડિસ્ટન્સ જોઈ લો તમને બતાવી દઉં તમને. ડબલ્યુ એટલે આ 50. ઓકે જોઈ લે 50 લીધું. W1 એટલે આ 40 અને T આપણા પાસે છે જ બરાબર છે. આવી ગયું. હવે આપણા પાસે FYB છે, FUB છે, W છે. બીટાના અંદર મૂકી દો. બીટાનો જવાબ 0.7 કરતાં મોટો આવવો જોઈએ બરાબર છે. હવે ANC લઈ આવો. ANC તો આપણે કાલે લાવેલા એમ જ છે. કેવી રીતે લાવવાનું? આપણું ઊભું ડિસ્ટન્સ 75નું છે. માઇનસ થિકનેસના અડધા કરી દો, માઇનસ ડાયામીટર ઓફ હોલ કરી દો ઇન્ટુ થિકનેસ આટલું છે. અને AGOના અંદર આરું ડિસ્ટન્સ લઈ લો એટલે કેટલા છે 50 માઇનસ થિકનેસના અડધા કરી દો. અહીંયા ડાયામીટર ઓફ હોલ બાદ ના થાય એના અંદર AGOના અંદર, અને ઇન્ટુ થિકનેસ કરી દો બરાબર છે. એટલે તમને AGO મળી જાય. ENC AGO આવી જાય. આપણે સૌથી પહેલાં કહી જતું રહેવાનું TDNમાં લઈને જતું રહેવાનું બરાબર છે. આ TDNનું સૂત્ર જે છે એમાં બે આગળ બહાર રહેવા દેવાની કે આપણે બે એટલા માટે ગુણવાનો છે, ડબલ એંગલ છે. બાકી અંદર 0.9 ANC AGO આખો જવાબ લાવો TDN અને બે તો બહાર જ રહેવા દો. આખો જવાબ લાવ્યા પછી આ જે જવાબ આવે એને ગુણાકાર 2 કરી દો તો એ TDNનો જવાબ તમારો 300 કરતાં શું આવવો જોઈએ? વધારે આવવો જોઈએ. તો તમે શું કહેવા છો બેટા? ઓકે હવે જેવી રીતે ત્રીજું સ્ટેપ આપણે કરી આવે છે, કેવી રીતે કરીએ છે બેટા તમને યાદ છે? ત્રીજું સ્ટેપ કરવા માટે આપણે TDB1 લાવશું, TDB2 લાવશું. અહીંયા આગળ કંઈ બી નહીં લખીએ, બે જવાબ પહેલાં લઈ આવો મેન. TDB1નો જવાબ લઈ આવો, TDB2નો જવાબ લઈ આવો. બે મેચ બે કિંમતમાં જે નાની કિંમત હોય TDB લખી નાખો, પછી એ જે જવાબ આવે એને ગુણાકાર 2 કરો TDBને. એ 2 ગુણાકાર કરો એ જવાબ તમારો 300 કરતાં શું આવવો જોઈએ બેટા? વધારે આવવો જોઈએ. તો તમે ઓકે કહેવાય. એના અંદર તમને 4 કિંમત લાવવાની રહેશે. એક તો AVN લાવવાનું રહેશે. તો AVN કેવી રીતે બેટા લાવશો જોઈ લો. તો અહીંથી લઈને અહીં સુધીનું ડિસ્ટન્સ લેવાનું એટલે આ 50, 100, 150 ને આગળના 40, 190 આવશે. અહીંયા માઇનસ બોલ્ટ કેટલા છે? 4, તો 3.5 બોલ્ટ આવશે. ગુણાકાર ડાયામીટર ઓફ હોલ આવશે બેટા, ઇન્ટુ થિકનેસ આવશે બરાબર છે. આટલું થઈ ગયું. અને AVN આ AVN પત્યું, આ AVG આવશે. હવે AVG એના અંદર બી કેટલું આવશે? આ જે ડિસ્ટન્સ હતું 190 તો આવશે જ. શું બેટા? 190 તો આવશે જ, 190. પછી આગળ શું આવશે? સીધું થિકનેસ આવી જશે. ઓકે જો કાલે જે દાખલામાં ગણું એ જ રીતે આવશે બરાબર. એવી રીતે ATN તો ATN અંદર આ ડિસ્ટન્સ આવશે 3500 ઉપરનું, માઇનસ જે તમે ડાયામીટર અડધો બાકી છે 0.5 ગુણાકાર ડાયામીટર ઓફ હોલ ઇન્ટુ થિકનેસ. અને એવી જ રીતે ATG તમે જે 35 લીધા એ અને ગુણાકાર થિકનેસ. ઓકે બેટા તો આ રીતે તમને કરવાનું છે. AVN અને AVG આ રીતે લાવવાનું. બાકી કંઈ બી પ્રોબ્લેમ હોય તો પૂછતા રહેજો બાકી. ઓકે બેટા કંઈ છે ને આ દાખલાના અંદર બી ડબલ એંગલ છે, ખાસ એટલું ધ્યાન લગાડજો કે તમે જે AG લાવો એ ડબલ એંગલના અંદર આવશે. 2ISA અહીંયા લખજો ખાલી બસ. અને એંગલના અંદર ચૂઝ કરવા તો સિંગલ એંગલમાં લઈ લો તમે, એના ડબલ કરી દો જે તમારો ડબલ આના કરતાં વધારે આવો છો. ટૂંકમાં તમે કેલ્સીમાં કરી દેવાનું, પછી એમ લાગે કે 1320 કરતાં 1415 બી આવ્યો. તમને આ એંગલ ના લેવો હોય તો તમારો જે અંદર તમને જે ચૂઝ કરવો એ કરાય,
આપણે તો ડિઝાઇન ઓકે થવી જોઈએ બેટા, મેન વસ્તુ એ છે. તો અહીંયા મેં કેમ બે ગુણાકાર ના કરે તમે સમજી લેજો, કે અહીંયા એજી યુઝ થાય છે. સપોઝ એ ડબલ એંગલવાળો, અહીંયા કોઈ એજી યુઝ થતો નથી એટલા માટે ગુણાકાર બે અહીંયા કરવા જ પડે. ઓકે, એટલે ટીડી બી વન અને ટીડી બી ટુ લાવ્યા પછી ટીડી બીમાં ગુણાકાર બે કરાય, ટીડી બી વન સાથે ગુણાકાર બે ના થાય, ટીડી બી ટુ એવું ના થાય એના સાથે. મેન આપણો ટીડી બીનો મેન છે સ્ટેપ, એના સાથે ગુણાકાર બે લાસ્ટમાં થઈ જશે. ઓકે બેટા, બાકી લાસ્ટમાં લખી દેવાનું તનમાંથી જે નાની આવે ટીડી, એના સાથે પાછો ગુણાકાર બે ના થાય. એ તો આ તનમાંથી એક જ કોઈ જવાબ લખવાનો હશે. બરાબર છે બેટા, ગણતા રહેજો, કંઈ બી પ્રોબ્લમ હોય તો પૂછતા રહેજો. બાકી ઇઝીલી એક્ઝામ્પલ છે. બરાબર છે, કોઈને પર્સનલમાં કોલ કરીને પૂછવું હોય, કંઈ સમજ ના પડે, પૂછી લીજો બેટા. બાકી એક્ઝામ્પલ ગણવાની પૂરેપૂરી ટ્રાય કરજો, મેં કમ્પ્લીટ સમજાવ્યો છે. બરાબર છે, પછી કંઈ બી કોઈ પ્રોબ્લમ હોય સ્ટ્રક્ચર છે બેટા, પૂછી લીજો, હું સમજાવી દઈશ નો ડાઉટ. ઓકે બેટા, થેન્ક યુ. હવે આવતા લેક્ચરમાં આપણે ભેગા થઈએ.